હેલો ફ્રેન્ડ્સ, વેલકમ યુ ટુ ઇંગ્લિશ હોમ બાય ચેતન ચોડ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આપણે ઇંગ્લિશના ગ્રામરના ટોપિકમાં જોવાના છે યુઝ ઓફ ગોઈંગ ટુ અથવા ટુ બી ગોઈંગ ટુ. બોથ આર સેમ, બંને એક જ છે. ગોઈંગ ટુ કહો કે ટુ બી ગોઈંગ ટુ કહો. જોઈએ વન બાય વન ટોપિક. આપણે સૌ પ્રથમ જોઈએ એક સેન્ટેન્સ કન્સ્ટ્રક્શન છે, વાક્ય રચના. સબ્જેક્ટ પ્લસ શેલ વિલ પ્લસ V1 એટલે કે ક્રિયાપદનું મૂળરૂપ. તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ કયા કાળની વાક્ય રચના છે. કર્તા પ્લસ શેલ વિલ, શેલ અથવા વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, સાદો ભવિષ્યકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ. અને દરેકે દરેક કાળ, વર્તમાન કાળમાં 4 પેટા વિભાગ, ભૂતકાળમાં 4 પેટા કાળ અને ભવિષ્યકાળના 4 પેટા કાળ. આ 12 કાળ મેં આપણી ચેનલ ઉપર પ્લેલિસ્ટ તમે ઓપન કરશો ટેન્સનું, તો 12 કાળ મેં તમને એકદમ કમ્પ્લીટલી ઇંગ્લિશ ગુજરાતી સેન્ટેન્સ સાથે વાક્ય રચના નિશાની કમ્પ્લીટ સમજાવ્યું છે. એટલે કદાચ જો ફર્સ્ટ ટાઈમ તમે વિઝિટ લેતા હોય તો જરૂરથી પ્લેલિસ્ટમાં ટેન્સનું ફોલ્ડર ઓપન કરજો, પ્લેલિસ્ટ, જ્યાં તમને બધા 12 કાળ વ્યવસ્થિત સમજણ સાથે મળી રહેશે. તો વાત કરતા હતા સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. પછી ગોઈંગ ટુ, પેલા ફ્યુચર ટેન્સ પાછું થોડું જોઈ લઈએ, એના આધારે બનશે આપણું ગોઈંગ ટુ. સિમ્પલ ફ્યુચર ટેન્સ, વી નો વેરી વેલ અબાઉટ ઇટ. ધ સિમ્પલ ફ્યુચર ટેન્સ ઇઝ યુઝ ટુ ડિસ્ક્રાઇબ એની ફ્યુચર એક્ટિવિટી. એટલે કે ભવિષ્યની કોઈ ક્રિયા બનશે, કોઈ ક્રિયા ભવિષ્યમાં બનશે તેવું દર્શાવવા માટે વપરાય સાદો ભવિષ્યકાળ. અને સાદા ભવિષ્યકાળને દર્શાવવા માટે શેલ અથવા વિલ, હેલ્પિંગ વર્બ, મોડલ વર્બ જેને આપણે કહીએ છીએ, અને ત્યારબાદ ક્રિયાપદનું મૂળરૂપ આવે સાદા ભવિષ્યકાળમાં. જોઈએ વાક્ય, હું તમને આવતીકાલે મળીશ, મીન્સ આવતીકાલે મળવાનું બાકી છે, હજુ ક્રિયા બનશે ભવિષ્યમાં. તો સાદો ભવિષ્યકાળ. સૌ પ્રથમ સબ્જેક્ટ કર્તા છે આઈ, કર્તા પ્લસ શેલ અથવા વિલ, તો આઈની સાથે આપણને ખ્યાલ છે શેલ મુકાય, પણ વિલ પણ મૂકી શકો છો. શેલ મૂકો કે વિલ, બોથ આર રાઈટ, બંને સાચું. કર્તા પ્લસ શેલ અથવા વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, તો ક્રિયા તો પાછળ છે, મળીશ, મળવું એટલે મીટ, MEET. આઈ શેલ મીટ તમને એટલે યુ, આઈ શેલ મીટ યુ આવતીકાલે એટલે ટુમોરો, ફૂલ સ્ટોપ. આઈ શેલ મીટ યુ ટુમોરો, હું તમને આવતીકાલે મળીશ. આ ભવિષ્યની વાક્ય રચના થઈ. અમે એક નવી કાર ખરીદીશું, એ પણ ભવિષ્યકાળ. સબ્જેક્ટ પ્લસ શેલ વિલ પ્લસ V1, તો અમે એટલે વીની સાથે શેલ અથવા વિલ, બેમાંથી કોઈ પણ મૂકી શકો, અહીંયા વિલ મૂકીએ છીએ આપણે. પછી ક્રિયાપદનું મૂળરૂપ, ખરીદીશું એટલે ખરીદવું એટલે બાય, વી વિલ બાય અથવા વી શેલ બાય. શું ખરીદશો ભાઈ? એક નવી કાર, અ ન્યૂ કાર. વી વિલ બાય અ ન્યૂ કાર, અમે એક નવી કાર ખરીદીશું. એન્ડ થર્ડ વન, સચિન ક્રિકેટ રમશે, ફ્યુચરમાં, ભવિષ્યમાં. તો સૌ પ્રથમ સબ્જેક્ટ સચિન, એક વચન છે હી, વિલ વપરાય, કર્તા પ્લસ શેલ વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, રમવું એટલે પ્લે. સચિન વિલ પ્લે શું? ક્રિકેટ, એ કર્મ છે, ઓબ્જેક્ટ, બરાબર. એટલે અન્ય વર્ડ્સ બીજા જે કંઈ આવતા હોય તે. સચિન વિલ પ્લે ક્રિકેટ, સચિન ક્રિકેટ રમશે. આ તો આપણે જોયા સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. હવે આપણે આમાંથી યુઝ કરવાના છીએ ટુ બી ગોઈંગ ટુ. તો ટુ બી ગોઈંગ ટુ જોઈ લઈએ એની વાક્ય રચના. સૌ પ્રથમ સબ્જેક્ટ તો હોય જ, સબ્જેક્ટ પ્લસ શેલ વિલ જે આપ્યું છે ને, શેલ આપે તો શેલ ને વિલ આપે તો વિલ, એને દૂર કરવાનું અને ગોઈંગ ટુ વાપરવાનું છે. પણ શેલ વિલની જગ્યા પર વપરાશે મિત્રો ટુ બીનું રૂપ. તો આપણે અહીંયા લખીએ છીએ ટુ બી, સબ્જેક્ટ પ્લસ ટુ બી પ્લસ ગોઈંગ ટુ, અને પ્લસ આની જેમ જ V1 મીન્સ ક્રિયાપદનું મૂળરૂપ. આઈ રિપીટ, ગોઈંગ ટુની કન્સ્ટ્રક્શન પહેલાં કરતાં શેલ વિલ આપ્યું હોય એ દૂર થઈ જશે, એની જગ્યા પર ટુ બીનું રૂપ એમિઝાર વપરાય, ટુ બી. હવે આપણને ટુ બીમાં ખ્યાલ છે મિત્રો કે ટુ બીનું રૂપ એક તો વર્તમાન કાળમાં એમ, ઇઝ અને આર, આ ત્રણમાંથી કોઈ પણ એક ટુ બીનું રૂપ લેવાનું છે, એમિઝાર. અને ત્યારબાદ ગોઈંગ ટુ કન્સ્ટ્રક્શન, એટલે ગોઈંગ ટુ વાપરવાનું છે, ને ત્યારબાદ V1 મીન્સ ક્રિયાપદનું મૂળરૂપ. હવે જો આ એમિઝાર ક્યાં વપરાય ને કેવી રીતે વપરાય તો તમને ખ્યાલ છે જ. સામાન્ય રીતે આપણને ખ્યાલ છે આઈની સાથે એમ વપરાય છે. તો અહીંયા હું તમને જાણ કરી દઉં, આઈ હોય તો આઈની સાથે એમ, વી હોય તો વીની સાથે આર. ટુ બીના રૂપ વિથ પર્સનલ પ્રોનાઉન, આ પુરુષવાચક સર્વનામ છે. આઈ એમ, વી આર. યુ હોય તો યુની સાથે આર એક વચન, અને યુની સાથે આર બહુવચન. હી હોય, સી હોય કે ઇટ હોય તો એ ત્રણેય ત્રણની સાથે વપરાય ઇઝ. હી ઇઝ, સી ઇઝ, ઇટ ઇઝ.
અને બહુવચનમાં ધેની સાથે આર, ટુ બીના રૂપ વિથ પર્સનલ પ્રોનાઉન. આ સિમ્પલ આપણું એક કોષ્ટક છે જે અગાઉ પણ મેં તમને કહ્યું હતું, યાદ રખાવ્યું હતું. આવી રીતે વપરાય ટુ બીના રૂપ. એને જો રિધમમાં તમારે થોડુંક બોલવું હોય તમને મજા આવશે. આઈની સાથે એમ, વીની સાથે આર. તો આવી રીતે આઈ એમ, વી આર, યુ આર, હી ઇઝ, સી ઇઝ, ઇટ ઇઝ, ધે આર. આઈ રિપીટ, આઈ એમ, વી આર, યુ આર, હી ઇઝ, સી ઇઝ, ઇટ ઇઝ, ધે આર. સિમ્પલ, બરાબર. એટલે આઈની સાથે એમ, વીની સાથે આર, યુની સાથે આર, યુની સાથે આર, હીની સાથે ઇઝ એકવચન, સીની સાથે ઇઝ છોકરી નારી જાતિ, અને ઇટ એક વચનમાં ઇઝ, ધેની સાથે આર. બસ આટલું સિમ્પલ વસ્તુ છે. ચાલુ વર્તમાનકાળમાં કમ્પ્લીટ આપણે જોઈ ગયા છીએ. ચાલો, તો કરતા પ્લસ એમિઝાર પ્લસ ગોઈંગ ટુ વાપરીશું અને પ્લસ V1. પછી એ જોઈએ કે બંનેનો ઉપયોગ કેવી રીતે, શું ડિફરન્સ છે બંનેના, જોઈશું આપણે. ચાલો, હવે અહીંયા વાત કરીએ ગોઈંગ ટુ કન્સ્ટ્રક્શન. તો સૌપ્રથમ આઈ કરતા જે હોય તે, સેલ કે વિલ જે હોય એ દૂર થઈ જશે. એની જગ્યા પર ટુ બીનું રૂપ એમિઝાર. તો આઈની સાથે હમણાં આપણે યાદ રાખ્યું એમ, આઈ એમ. ત્યારબાદ સેલ દૂર થઈ ગયું, ત્યારબાદ આપણે મૂકવાનું છે ગોઈંગ ટુ, કારણ કે મેન કન્સ્ટ્રક્શન તો ગોઈંગ ટુ છે. આઈ એમ ગોઈંગ ટુ, અને ગોઈંગ ટુ પછી ઇન્ફિનિટિવ ક્રિયાપદનું મૂળરૂપ. ચાલો, તો ક્રિયા છે આપણી પાસે, સેલ દૂર થયું, સેલ પછી ક્રિયાપદનું મૂળરૂપ, એટલે અહીંયા ક્રિયાપદનું મૂળરૂપ આવશે મીટ. સેલ વિલ દૂર કરવાનું, ટુ બી, અને ગોઈંગ ટુ વાપરવાનું, ટુ બીનું રૂપ અને ગોઈંગ ટુ. પછી બેઠું, સેલ દૂર કરીને મીટનું મીટ, જે ક્રિયાપદ હોય તે. આઈ એમ ગોઈંગ ટુ મીટ યુનું યુ, ટુમોરોનું ટુમોરો. આનો મિનિંગ જુઓ. અહીંયા શું હતું, હું તમને આવતીકાલે મળીશ. આઈ એમ ગોઈંગ ટુ મીટ યુ ટુમોરો, હું તમને આવતીકાલે મળનાર છું અથવા મળવાનો છું. ચાલો, સેકન્ડ, વી વિલ બાય અ ન્યૂ કાર, અમે એક નવી કાર ખરીદીશું. તો ટુ બી ગોઈંગ ટુ વાપરીએ, ફરી પાછું કરતા સબ્જેક્ટ જે હોય તે. વિલ દૂર કરીશું, વીની સાથે ટુ બીનું રૂપ આઈ એમ, વી આર, તો વીની સાથે વાપરીશું આર, વી આર, અને ટુ બીના રૂપ પછી ગોઈંગ ટુ, વી આર ગોઈંગ ટુ. વિલ દૂર થઈ, ક્રિયાપદનું મૂળ રૂપ બાય આપેલું જ છે, એ જ રાખવાનું છે. વી આર ગોઈંગ ટુ બાય અ ન્યૂ કાર, આનો મિનિંગ, હું એક નવી કાર ખરીદીશ, અમે એક નવી કાર ખરીદીશું, અમે એક નવી કાર ખરીદનાર છીએ. છેલ્લે સુધી જોજો આખો ટોપિક. મેન આનો ડિફરન્સ શું છે જો બાકી છે, આ તો ખાલી ગુજરાતી મિનિંગ કરીએ છીએ. ચાલો, નેક્સ્ટ થર્ડ, સચિન ક્રિકેટ રમશે, સચિન વિલ પ્લે ક્રિકેટ. ગોઈંગ ટુમાં રૂપાંતર કરીએ, સચિન વિલને દૂર કરવાનું છે, એક વચન છે એટલે ટુ બીનું રૂપ મૂકીશું ઇઝ. આઈ એમ, વી આર, યુ આર, હી ઇઝ, સચિન હી છે એટલે ઇઝ, હી ઇઝ, સચિન ઇઝ, અને ટુ બીના રૂપ પછી ગોઈંગ ટુ, સચિન ઇઝ ગોઈંગ ટુ પછી મૂળ રૂપ પ્લે, વિલ તો દૂર થશે, પ્લે ક્રિકેટ, ફૂલ સ્ટોપ. સચિન ક્રિકેટ રમશે, સચિન ક્રિકેટ રમનાર છે. આવા થોડાક ગુજરાતીમાં આપણે ફેરફાર કર્યા ગુજરાતી મિનિંગમાં. હવે સમજો, આ બંને વિલ અને ગોઈંગ ટુ ક્યાં અલગ પડે છે? તો ગુજરાતી મિનિંગમાં અલગ નથી પડતો મિત્રો. આ અંગ્રેજી આવ્યું ક્યાંથી? અંગ્રેજો પાસેથી. ખાસ સમજો, અંગ્રેજી આવ્યું ક્યાંથી? અંગ્રેજો પાસેથી. હવે અંગ્રેજોને તો ગુજરાતી મિનિંગ ખ્યાલ જ ન હતા, એટલે ખરીદીશું અથવા ખરીદનાર છીએ, રમશે અથવા રમનાર છે, એવો કોઈ ભેદ એને તો ખ્યાલ જ ન હતો. તો પછી વિલ અને ગોઈંગ ટુમાં શું ડિફરન્સ છે, ક્યાં અલગ પડે છે? સિમ્પલ વસ્તુ આટલી જ છે મિત્રો. જે સબ્જેક્ટ પ્લસ સેલવિલ પ્લસ V1 છે, મીન્સ સાદો ભવિષ્યકાળ સેલવિલ છે, એ કોઈ પ્રી પ્લાનિંગ એક્શન ન દર્શાવે, પરંતુ ગોઈંગ ટુ કન્સ્ટ્રક્શન છે એ પ્રી પ્લાનિંગ એક્શન દર્શાવે. ઇન શોર્ટ, આ રીતે કહી શકું કે સિમ્પલ ફ્યુચર ટેન્સ ઇઝ યુઝ ટુ ડિસ્ક્રાઇબ એની ફ્યુચર એક્ટિવિટી. If we are talking about going to, I would like to say you, if we want to express એટલે પણ દર્શાવવું ને describe એટલે પણ દર્શાવવું. When we want to express any
પ્લાનેડ એક્શન, આઈ રિપીટ, એની પ્લાનેડ એક્શન મીન્સ પ્રી પ્લાન કરેલી કોઈ એક્શન દર્શાવી હોય તો ત્યાં વપરાય છે ટુ બી ગોઈંગ ટુ. એટલે અહીંયા લખી દઉં તમને, આ ગોઈંગ ટુ કન્સ્ટ્રક્શન છે ને મિત્રો, એ પ્રી પ્લાન દર્શાવે, પ્રી પ્લાન દર્શાવે. અને આ શેલ વિલ નો પ્રી પ્લાન, એ પ્રી પ્લાન ન હોય તેવી એક્શન દર્શાવે અને ગોઈંગ ટુ એ પ્રી પ્લાન હોય તેવી એક્શન દર્શાવે. એક વાક્ય દ્વારા તમને સમજાવવાની કોશિશ કરું. ચલો અહીંયા એક લઈ લઉં ફોર્થ. સમજો, આજે મારો મિત્ર મને અત્યારે મળ્યો, આપણે સામસામે ચાલો મળીએ છીએ અત્યારે, બરાબર. હવે હું તમને એમ કહું કે ભાઈ આજે સાંજે અમે મેળાની મુલાકાત લેનાર છીએ, આજે સાંજે, આજે રાત્રે અમે મેળાની મુલાકાત લેનાર છીએ. તો અમારું પ્રી પ્લાનિંગ હતું. હવે મને સાંભળીને તમે એમ કહો કે સર હું પણ મેળાની મુલાકાત લઈશ, તો તમે ઓન ધી સ્પોટ ડિસિઝન લીધું, તો ત્યાં વપરાય ઓન ધી સ્પોટ ડિસિઝન લીધું એટલે વપરાય શેલ વિલ. અને જ્યારે આપણી પાસે પ્રી પ્લાન હોય તો ત્યાં વપરાય ગોઈંગ ટુ. એટલે માનો કે મેં પહેલાં તમને કહ્યું કે આજે સાંજે હું મેળાની મુલાકાત લઈશ, તો હું વાક્ય આવી રીતે બનાવીશ, આઈ એમ ગોઈંગ ટુ વિઝિટ અ fair tonight. ઓકે, આઈ એમ ગોઈંગ ટુ વિઝિટ અ ફેર ટુનાઇટ. હું આજે રાત્રે, આજે સાંજે મેળાની મુલાકાત લેનાર છું. હવે એ તો મારું પ્રી પ્લાન હતું, મને સાંભળીને તમે ઓન ધી સ્પોટ ડિસિઝન લીધું, હું પણ મેળાની મુલાકાત રહીશ. તો વાક્ય આવી રીતે બને, આઈ શેલ અથવા વિલ જે મૂકો તે, આઈ શેલ ઓલ્સો, ઓલ્સો એટલે પણ હું પણ મેળાની મુલાકાત લઈશ, આઈ શેલ ઓલ્સો વિઝિટ અ ફેર ટુનાઇટ. આઈ હોપ આ સારા હોપ તમને દેખાતું હશે, પણ સંભળાતું તો અહીં આઈ એમ ગોઈંગ ટુ વિઝિટ અ ફેર ટુનાઇટ પ્રી પ્લાન હતું મારું, મને સાંભળીને તમે તરત ઓન ધી સ્પોટ ડિસિઝન લીધું, તો તમે શું બોલશો, આઈ શેલ ઓલ્સો વિઝિટ અ ફેર ટુનાઇટ. આ મેઇન ડિફરન્સ છે. ગુજરાતીમાં મળીશું કે મળવાના છીએ, ખરીદીશું કે ખરીદનાર છીએ, અહીંયા રમશે કે રમનાર છીએ. આ તો આપણે ગુજરાતીમાં અલગ અલગ મિનિંગ એના કર્યા. અંગ્રેજોને આવા કોઈ ગુજરાતીને ખ્યાલ જ નહોતો, એટલે એ તો કોઈ ગુજરાતી આવા મિનિંગ કરતા જ ન હતા. પરંતુ ત્યાં સિચ્યુએશન એ હતી કે જો કોઈ પ્રી પ્લાન હોય, અગાઉથી પ્લાન કરેલું આપણે હોય, એડવાન્સમાં કોઈ પ્લાનિંગ કર્યું હોય ભવિષ્યના કોઈ એક્શન માટે, તો ગોઈંગ ટુ યુઝ થાય. અને ઓન ધી સ્પોટ અત્યારે જો કોઈ આપણે પ્લાનિંગ કરી નાખીએ તરત જ, તો ત્યાં વપરાય શેલ વિલ. આ મેન ડિફરન્સ જો હોય તો આ બંને ગોઈંગ ટુ અને શેલ વિલની અંદર આ ડિફરન્સ છે. આઈ હોપ આ સારા તમને ખ્યાલ આવી ગયો હશે, બરાબર. હજુ એક ટોપિક છે, લઈ લઈએ આને જરા હું ક્લીન કરી નાખું. એક બીજો નેક્સ્ટ ટોપિક જોઈ લઈએ. પ્રેડિક્શન એટલે આગાહી, ભવિષ્ય કથન, બેઝ ઓન પર્સનલ ઓપિનિયન. આપણે આપણા પર્સનલ ઓપિનિયન, પોતાનું પર્સનલ અંગત અનુભવ, ઓપિનિયન, અભિપ્રાય આપણે દર્શાવવા માંગતા હોઈએ અને એની આગાહી કરવા માંગીએ તો વિલ વપરાય. જો આઈ થિંક, બરાબર, આઈ થિંક એટલે હું માનું છું, ધે વિલ રીચ ધેર ઇન ટાઈમ. તો આ મારો પર્સનલ ઓપિનિયન છે, એક્સપિરિયન્સના આધારે આપણે એમ કહેતા હોઈએ, આઈ થિંક ધે વિલ રીચ ધેર ઇન ટાઈમ. હું એવું માનું છું કે તે લોકો સમયસર ત્યાં પહોંચી જશે, તો એને કહેવાય પ્રેડિક્શન. આપણે કર્યું, અનુમાન કર્યું, પર્સનલ ઓપિનિયન, પર્સનલ એક્સપિરિયન્સના આધારે, તો ત્યાં વપરાય વિલ. પરંતુ મિત્રો, પ્રેડિક્શન બેઝ ઓન પ્રેઝન્ટ એવિડન્સ, પ્રેઝન્ટ પ્રૂફ. આપણી પાસે આપણને એવું કોઈ પ્રૂફ એવું દેખાતું હોય કે જે સિચ્યુએશનના આધારે આપણે કોઈ આગાહી કરી શકતા હોઈએ. જેમ કે ધેર આર બ્લેક ક્લાઉડ્સ. આકાશ તરફ જોઈએ તો આપણને એમ લાગે કે ભાઈ વાદળ અત્યારે ખૂબ ગાઢ બ્લેક શામ થઈ ગયા છે, તો આપણને ખ્યાલ આવે કે વરસાદ પડવાની તૈયારી છે, તો કહી શકીએ ધેર આર બ્લેક ક્લાઉડ્સ. એક બ્લેક ક્લાઉડ છે એના આધારે આપણે કહીશું ઇટ ઇઝ ગોઈંગ ટુ રેઇન. કરતાં ઇટ સમય દર્શાવવા માટે વપરાય, ઇઝ ટુ બીનું રૂપ, ગોઈંગ ટુ અને પછી V1. ઇટ ઇઝ ગોઈંગ ટુ રેઇન, વરસાદ પડવાનો છે. આ રીતનું છે ગોઈંગ ટુ. ક્લિયર તમને થઈ ગયું હશે. શું આપણે સમજ્યા કે જો આપણી પાસે કોઈ પ્રી પ્લાન હોય અને આપણે એક્શનને એક્સપ્રેસ કરવી હોય, રજૂ કરવી હોય, ડિસ્ક્રાઇબ કરવી હોય તો ગોઈંગ ટુ પ્રી પ્લાન. જો આપણી પાસે કોઈ પ્રી પ્લાન ન હોય અને ભવિષ્યની વાત કરવી હોય તો ત્યાં વપરાય છે વિલ. એક એક્ઝામ્પલ આપી દઉં લાસ્ટ જતાં. માનો કે આપણે બેઠા છીએ અને કોઈ ગેસ્ટનો ફોન આવે છે આપણા ઉપર
એમ કહે છે દિવસે અત્યારે નૂનનો ટાઈમ છે ને એનો ફોન આવે કે ભાઈ આજે સાંજે અમે તમારા ઘરે તમને મળવા માટે આવીએ છીએ. હવે એને આપણને ફોન કર્યો કે આજે સાંજે અમે તમારા ઘરે આવીએ છીએ. હવે આપણે એને રિપ્લાય આપીએ કે ભાઈ સોરી આજે નહીં આવતા, અમે આજે સાંજે મૂવી જોવા જવાના છીએ. તો હવે જો મૂવી જોવાની જે ટિકિટ છે એ આપણે એડવાન્સમાં લઈ લીધી છે, પ્રી પ્લાન છે, તો આપણે ત્યાં ગોઈંગ ટુ વાપરીશું. મૂવી જોવા જવાના છીએ. જ્યારે એને જે વાત કરી એ ભવિષ્યમાં કહેશે કે આજે સાંજે અમે તમારા ઘરે આવીશું, તો વાક્ય આવી રીતે બને. પહેલાં જે ફોન આવ્યો એ વ્યક્તિની વાત કરીએ તો એ શું કહેશે? આઈ શેલ કમ. આઈ શેલ કમ એટલે હું આવીશ, અથવા વી શેલ કમ. વી શેલ કમ એટ યોર હોમ ટુ નાઇટ. અહીંયા વપરાય વિલ. આઈ શેલ કમ એટ યોર હોમ ટુ નાઇટ. એનો ફોન આવ્યો તો આપણે શું કહીએ કે સોરી ભાઈ આજે નહીં આવતા, અમે આજે સાંજે મૂવી જોવા જવાના છીએ. બરાબર, મૂવીની તમે ટિકિટ લીધી. તો શું વાક્ય બનશે? પ્રી પ્લાન થયું એટલે ગોઈંગ ટુ. વી આર ગોઈંગ ટુ સી અ મૂવી tonight. We are going to subject plus am is are plus going to plus V1 મૂળરૂપ. We are going to see a movie tonight. આજે રાત્રે અમે મૂવી જોવાના છીએ. ઇન શોર્ટ બસ આટલું જ યાદ રાખો કે શેલ વિલ હોય એ પ્રી પ્લાન વગરની એક્શન દર્શાવે અને ટુ બી ગોઈંગ ટુ હશે એ પ્રી પ્લાન સાથેની એક્શન દર્શાવશે. આશા રાખો કે તમને કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો હશે અને આ સ્ટ્રક્ચરમાં તો તમને ખૂબ મજા જ આવી ગઈ હશે. તમને યાદ રાખવાનું ગમશે. ફરી પાછું એક વખત તમને હું કહી દઉં કેવી રીતે એને બોલવું સરળતાથી યાદ રહી જશે. આઈ એમ વી આર. આઈ એમ વી આર. યુ આર હી ઇઝ સી ઇઝ ઇટ ઇઝ ધે આર. આઈ એમ વી આર. યુ આર હી ઇઝ સી ઇઝ ઇટ ઇઝ ધે આર. વેરી સિમ્પલ. મિત્રો તમારી ઘણી બધી સરસ મજાની કોમેન્ટ આવે છે, લખેલું હોય છે કે સર તમારી મેથડ અમને ખૂબ સમજાય છે, ખૂબ સરળતાથી સમજાવે છું. તો તમને જો ખરેખર ગમતા હોય આપણા વિડીયો તો માત્ર આ નોલેજ તમારા સુધી સીમિત ન રહે પણ તમારા ફ્રેન્ડ સર્કલને પણ મળે, એની મજા આવે અંગ્રેજી શીખવાની. જરૂરથી એમને વિડીયો શેર કરજો. તમને ગમતું હોય તો લાઇક કરી દો અને તમને જે યોગ્ય લાગતી હોય અમુક તો મને કોમેન્ટ કરતા રહેજો. મને પણ ગમશે. અલગ અલગ ટૉપિક બાબતે જાણવા માગતા હોય તો એ ટૉપિક વિશે પણ કહેજો. આમ તો જનરલી તમારી કોમેન્ટ્સ હું રીડ કરું છું અને શક્ય એટલા તમને આન્સર આપવાની પણ કોશિશ કરું છું અને તમારી અપેક્ષા પ્રમાણે વિડીયો પણ બનાવવાની કોશિશ કરું છું. ઓકે, મિલતે એક છોટે સે બ્રેક કે બાદ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.